श्री मूलजी भाई माऊजी भाई खोरावा तथा समस्त खारवा समाज मांगरोल बंदरना सौना सहियारा सद्भागीपणा अने सद्भाग्य थी आयोजित थयेल पूज्य जिग्नेश दादा राधे राधेना व्यासासनना 205मा श्रीमद भागवत सप्ताह ज्ञान यज्ञना प्रथम ज्ञान सत्र में आपणे मळी रह्या छीए। अत्यारे आज जेठ सुद नो ब्रह्माणी पूजा श्री गिरिधरजी कोटानो आजनो उत्सवनो एवा महामहोत्सवना आजना पवित्र पावन दिवसे ठाकोरजी भागवतजी अने वक्ता पूजन विधि खोरावा परिवारना मूलजी भाई माऊजी भाई खोरावा अने अन्य परिवारजनों संपन्न करतानी साथे ए खोरावा परिवार अने समस्त खारवा समाज मांगरोल बंदर वती निमंत्रक खोरावा परिवार अने तेमना परिवारजनों स्नेही स्वजनों शुभेच्छुको मित्रों निमंत्रित महानुभाव आ नगरना अने आसपासना नगरना नगरजनों श्रोता भक्त भाई बहनों परम वंदनीय पूजनीय संतो लक्ष टीवी चैनल अने राधे राधे ऑफिशियल यूट्यूब चैनल लाइक सब्सक्राइब अने शेर करवाना अनुरोध साथे ए चेनलों ना जीवन प्रसारणना माध्यम थी आ रसगंगाना रस अमृतनु पान करवा पधारेला सौनु खोरावा परिवार वती हृदयथी स्वागत अने आप सौनो हृदयथी आवकार करता आप सौने आवकारीए छीए। अहीं वक्ता पूजन पोथी पूजन अने ठाकोरजी पूजन संपन्न थे अपने दीप प्रागट्य थी आ सात दिवसीय श्रीमद भागवत कथा ज्ञान यज्ञना ज्ञान सत्रनो प्रारंभ करिए तो विनंती करीश 64 जोगणी नवनाथ 84 सिद्ध अने 52 वीरनी भूमि 33 कोटी देवतानो ज्या वास छे नरसिंह नगरी तरीके पण आपणे जेमने ओळखीए छीए એવી આપણા સૌની શ્રદ્ધા અને ભક્તિનું જૂનાગઢ નગરથી પધારેલા ગૌરક્ષ આશ્રમ ભવનાથ પરમની શેરનાથજી ગુરુશ્રી ત્રિલોકનાથજીના સૂચનોમાં આપણા સૌના ભાવવંદન આદેશ પ્રાર્થના કરીશ આપણા સૌ વતી પૂજ્ય શેરનાથજી ગુરુશ્રી ત્રિલોકનાથજી અને અન્ય પધારેલા પૂજનીય સંતોને પણ વિનંતી કરું કે ખોરાવા પરિવારના મૂળજીભાઈ માવજીભાઈ ખોરાવા અને પરિવારજનો સાથે પૂજનીય સંતો આ જ્ઞાન સત્રનું દીપ પ્રાગટ્યથી ઉદીપ્ત અને પ્રદીપ્ત કરે એવી પૂજનીય સંતોના સૂચનોમાં આપણા સૌ વતી પ્રાર્થના સાથે પરમની શેરનાથજી ગુરુશ્રી ત્રિલોકનાથજી અને અન્ય સંતો પણ આ વિધિમાં સામેલ થશે। જ્યારે ખોરાવા પરિવારના પરમ ભગવદી મૂળજીભાઈ માવજીભાઈ ખોરાવા અને અન્ય પરિવારજનો પણ દીપરાગટ્ય વિધિમાં સામેલ થાય તેવી વિનંતી સાથે આવો દીપરાગટ્ય મંગલ દીપ જલાવો મંગલ દીપ જલાવો શુભ અવસરિયો આવો માન્યાંગણ શુભ અવસરિયો
मंगल दीप जलाओ, मंगल दीप जलाओ। दीपक मां दिवेल नु उमेरन थता प्रकाश पाथरी उजास प्रसरे एम अपना जीवन में सदगुणों सेवा समर्पण भक्ति भजनों ए उजास ने प्रकाश प्रसरे एवं पूजनीय संतोना सूचनों में देवी भागवत जी सूचनों में प्रार्थना साथ परमनेय शेरनाथ जी गुरु श्री त्रिलोकनाथ जी ने प्रार्थना साथ विनंती करीश कि आपना रूड़ा मंगल आशीर्वाद थी अपना रूड़ा मंगल आशीर्वाद थी अमने प्रेरित करशो पूज्य शेरनाथ जी बापजी। बोलिए श्री सत्य सनातन धर्म की, सदगुरु महाराज की, गिरनारी महाराज की, द्वारिकाधीश की, सोमनाथ महाराज की, भागवत भगवान की। ओम नमः पार्वती पदे हर हर महादेव। राधे राधे। सद्गुरु परमात्मा की असीम कृपा थी मांगरोल बंदर मुकामे भव्य ने दिव्य भागवत ज्ञान यज्ञ में आपणे सौ मळ्या छीए त्यारे खोरवा परिवार आयोजित श्रीमद भागवत ज्ञान यज्ञ में भागवत भगवान वाग्मय स्वरूपना चरणों में अपना सौना तन मन ने धन थी कोटि कोटि वंदन आदेश। जय श्री कृष्ण। राधे राधे। खोरवा परिवार ना भाव अने श्रद्धा ने कारण एमनी विश्वास अने भक्ति ने कारण परम आदरणीय अने परम वंदनीय विश्वविख्यात भागवत ज्ञान ना वक्ता परम पूज्य श्री जिग्नेश दादा द्वारा आ कथानु रसपान आपणे सौ करवा जई रह्या छे त्यारे जेमना निमित्ते अने जे दर्शनाभिलाषी समस्त खोरवा परिवार तेमज जेमनी सदगति निमित्ते श्री धनजीभाई तथा अन्यना कृपा दृष्टि अने आशीर्वाद वरसता रहे परिवार उपर अमी दृष्टि रहे ए निमित्ते जीव प्राणी मात्रना कल्याण माटे आपड़ा सौना भगवत शरणों में प्रेम वधे भाव वधे अने श्रद्धा वधे अने रहे एवा लक्ष्य अने हेतु साथे आ भागवत ज्ञान यज्ञनू आजे शुभ प्रारंभ थई रह्यो छे त्यारे वक्ता द्वारा विश्वविख्यात कथानु रसपान सौ कोई आजे मीडिया द्वारा माणी रह्या छे त्यारे आ प्रसंगे उपस्थित खारवा समाज अने बंदरना आप सौ जाणो छे एवा लोकलाडीला पटेल श्री परसोत्तमभाई पटेल आम तो गामडामां ने तालुकामां साजीदा वृंदो आप जाणो छो एम के सरपंच के ने तालुका प्रमुख के एम थाय के न थाय पण अमारे खारवा समाज में पटेल के ने एम थई जाय ए घड़ी में जे समस्त खारवा समाज
दादा एवी भावना राखे छे पटल उपर आ पटेले समाजना घणा खूब सारा काम करता रह्या छे ने करावता रह्या छे साजीदा वृंदो मीडिया वृंदो तेमज साउंड सर्विस नौ दिवसनो अथाह प्रयास करी अने आ कथानो रसपान समस्त विश्वव्यापी आपणे सौ जीवनमां लक्ष्य अने ध्येय प्राप्ति माटे आपणी शरीरनी तंदुरस्ती आपणी श्रद्धा अने आपणा जीवनमां नीतिमत्ताथी आपणी पोतानी परिवारनी तेमज समाजनी अने गामनी व्यवस्था माटे आपणे सौ मेहनत करी पुरुषार्थ करी आपणा लक्ष्यने सफल करवा माटे काम करी रह्या छे त्यारे आ दरियाई खेडू आ दरियाई छोरू जेवो दरियामां वाणવટુ ખેડે પરંતુ એમને સંતો માટે શાસ્ત્રો માટે અને સમાજ માટેની એક આગવો લગાવ કાયમને માટે રહ્યો છે એ આજે આપણે સૌ નિહાળી રહ્યા છીએ અમારા દાદાગુરુ સોમનાથ બાપુ આ ખારવા મઢીમાં વર્ષો પહેલાં એમણે અહીંયા જીવન વ્યતીત કર્યું સમાજને સંસ્કારનો વારસો આપ્યો અને કાયમને માટે કહેતા કે તમે કામે લાગો તમે બાળકોને ભણાવો તમે વ્યર્થ તમારા સમયને બરબાદ કરવા માટે મારા તારીમાં સમય ન ગુમાવો અને એ સોમનાથ બાપુનો સંસ્કારનો વારસો જેમ કે અમારે પ્રેમજીભાઈ અને મોહનભાઈ આશ્રમ સાથે ખૂબ જ જોડાયેલા છે તેવી રીતે આ સૌ બાળકોને અમારો લક્ષ્ય હતો કે ભાઈ આપણી ગૌશાળા હોવી જોઈએ અને ટૂંક સમયમાં ગૌશાળાનું નિર્માણ કરી અને જ્યાં ગાયોની સેવા યુવાનો કરી રહ્યા છે ત્યારે આપણા ગામમાં આપણા સમાજમાં વડીલોને સન્માન આપી વૃદ્ધોની સેવા કરીએ સમય મળે ત્યારે સવાર સાંજ ઈશ્વરની આરાધના પ્રાર્થના અને સાધના કરી ફરી ફરી આ પરિવારને અમારી શુભકામના ગુરુ ગોરક્ષનાથજી ભગવાન નવનાથ ચોરાસી સિદ્ધના આશીર્વાદથી ફાલ્યા ફૂલ્યા રહો તંદુરસ્ત રહો સફળ રહો આગળ વધો બાળકોને ભણાવો અને હરમેશને માટે આપણા સમયનો સારો ઉપયોગ કરો સમાજમાં શિક્ષાને સાથે દીક્ષિત બનાવવા માટે સંતો આપની વચ્ચે આવે છે આ આચાર્યો પણ સમાજને દીક્ષા માટે આપની વચ્ચે આવ્યા છે તો એનો દીક્ષાનો લક્ષ્ય લઈ જિજ્ઞેશ દાદા દ્વારા આ કથાનું રસપાન કરી આપણું જીવન રસમય બનાવીએ આપણું જીવન હેતમય બનાવીએ પ્રેમાળ બનાવીએ સૌની સાથે આપણા કલ્યાણને માર્ગ અને આપણી વ્યવસ્થાને આગળ વધારીએ એ જબિયતના સાથે આપણા સૌના હૃદયમાં બેઠેલા શિવ સ્વરૂપ રાધા સ્વરૂપ ગુરુ સ્વરૂપ પરમચેતનાને વંદન કરી આજના પ્રસંગે આ પરિવારે જે કાર્ય કર્યું એમાં ખૂબ જ ખુશીપો રાજીપો એવમ અસ્તુ આદેશ જય ગિરનારી રાધે રાધે ખોરાવા પરિવારના સદભાગીપણાથી આયોજિત થયેલ શ્રીમદ ભાગવત સપ્તાહ જ્ઞાન યજ્ઞના પ્રથમ જ્ઞાન સત્રે મારા ડાબા જમણા હાથે કોઈ પણ ઊભા નહીં રહે શક્ય હોય તો કાર્યમાં રોકાયેલા મિત્રો ત્યાં સ્થાન લઈ લેશે બિનજરૂરી આવન જાવન શક્ય હોય ત્યાં સુધી આપણે નહીં કરીએ આપણા મોબાઈલ સાયલેન્ટ મોડમાં રાખીશું એવા સૌના સહકારની અપેક્ષા સાથે દીપરાગટ્ય વિધિ અને પરમની સેનાથજી ગુરુશ્રી ત્રિલોકનાથજીના રૂડા મંગલ આશીર્વાદ બાદ ઠાકોરજી ભાગવતજી વક્તા પૂજની જિજ્ઞેશ દાદાના સૂચનોમાં અને ઉપસ્થિત પરમની સંતોના સૂચનોમાં આપણા સાષ્ટાંગ દંડવતની પ્રણામની ભાવના વ્યક્ત કરતા પ્રથમ દિવસના જ્ઞાન સત્રે શ્રીમદ ભાગવત કથાનું મહાત્મ્ય અતુલ્ય અને અવર્ણનીય છે એવા મહાત્માના ગુણગાનની ગાથાનું ગાન કરવા આપણા સૌ અતિ પૂજ્ય જિજ્ઞેશ દાદા રાધે રાધેને વિનંતી કરતા વેરાવળી માત કી જય આદેશ સોમનાથ મહાદેવ કી જય જય શ્રી કૃષ્ણ રાધે રાધે Thank you.
स्वस्ते श्री गणेशाय नमः
श्री राधे
बोलिए श्री द्वारिकाधीश की रामचंद्र भगवान की सोमनाथ महादेव की हनुमान जी महाराज की सदगुरु भगवान की प्रेम से बोलो नमः पार्वती पतये આજના દિવસની કથાનો પ્રારંભ કરતા ભગવાન ભાગવતજીના ચરણોમાં મારા માતા પિતા ગુરુ મહારાજ અને જીવ માત્ર હૃદયમાં બિરાજમાન પરમ ચેતનાને પ્રણામ. આપ સૌને જાજા કરીને જય શ્રી કૃષ્ણ, રાધે રાધે. શ્રી કૃષ્ણાય વયમ નમઃ. ઇસ દિવ્ય કલિકાલ મે કલ્મશાપહમ ગંગા શ્રીમદ ભાગવત દસમ સ્કંદ મે સબ ગોપિયા કહે રહી હે ભગવાન સે, ભગવન આપકે યે કથા આપકે ગુણાનુવાદ કેવલ મનુષ્ય કા હી નહીં इस जहां में जितने भी जीव है उन सभी जीवों का कल्याण करने वाली आपकी कथा है. तव कथामृतम तप्त जीवनम, तो हमारे इस संसार के जितने भी जीव है उन सभी जीवों को शांति प्रदान करने के लिए भगवान ने ये शब्द विग्रह का स्वरूप धारण किया है. यह श्रीमद् भागवत आपके सामने रहा यह ग्रंथ केवल बुक्स नहीं है, यह
भगवान द्वारकाधीश का ये स्वयं शब्द विग्रह है। जो भगवान कृष्ण स्वयं अपने मुखारविंद से बोल रहे हैं कि उद्धव, सतयुग त्रेता और द्वापर में मैं जब था तो मैं पंच महाभूत के शरीर के साथ यहां था, लेकिन अब मैं जा रहा हूं। तो उद्धव ने भगवान को प्रार्थना की, भगवान आप जा रहे हो तो इस संसार का धर्म, इस संसार का जीव किसके शरण जाएगा? तो भगवान कहते हैं, उद्धव सुनो, सतयुग त्रेता और द्वापर में मैं पंच महाभूत के शरीर के साथ था, लेकिन अब मैं जा रहा हूं तो मेरा दिव्य तेज भगवान व्यास के हाथों से लिखा हुआ जो द्वादश स्कंद का श्रीमद् भागवत है, वह भागवत में मेरा दिव्य तेज प्रस्थापित कर जा रहा हूं, और इस कलिकाल में भागवत ही मेरा वांग्मय स्वरूप रहेगा, और इस सारे जहां के जितने भी जीव भगवान भागवत के शरण आए उन सभी को भुक्ति और मुक्ति देने की फर्ज मेरी है, इसलिए ये ग्रंथ स्वयं भगवान ठाकुर जी आपके बीच में आए हुए हैं। तो आइए इसी भगवान भागवत के आज पहले दिन की हम कथा मंगल गान करें। उनसे पूर्व आप सब लोग टेलीविजन के माध्यम से कई बार सुनते होंगे, तो आपको यह बात विदित होगी कि हमारे कथा का एक क्रम रहा है कि मंगलाचरण के बाद एक भगवान ठाकुर जी के श्री चरणारविंद में प्रार्थना का पुष्प समर्पित करना है। तो यह प्रार्थना का पुष्प में हमारा यह हर रोज का क्रम रहेगा, और यह क्रम है दामोदर स्तोत्र। आइए सब लोग मेरे साथ गाने का यत्न कीजिए, और ब्राह्मणों को प्रार्थना है कि यदि आपके पास यहां व्यवस्था हो तो वो कथा कीर्तन की बुक जो दी हुई है तो यजमान परिवार को दी जाए, साथ में दामोदर स्तोत्र का हम पाठ करेंगे। आज के दिन हम दे रहे हैं आपको, कल से आपको ये बुक साथ में लेकर आना है, घर पे छोड़कर मत आना, हर रोज साथ में लाना है। तो आइए, और आप सबके लिए भी एक व्यवस्था इस टेक्नोलॉजी के माध्यम से हुई है, इस बड़े पीछे वाली टीवी स्क्रीन में भी आपको शब्द दिए जाएंगे। बड़े भाव से मेरे साथ गाने का यत्न कीजिए, आइए भाव से गाइए। Oh,
कदम्बा सर्वे मिलित्वा समवाप्य योगम्
पाठ जे प्रेम करे दामोदर दया दाने सहजे गोलोक संचरे सहजे गोलोक संचरे। बोलिए श्री बाल कृष्ण भगवान की। सुखदेव जी महाराज, व्यास भगवान, सरस्वती मां। कर्तुम अकर्तुम अन्यथा कर्तुम समर्थ भगवान ठाकुर जी ना चरणों में प्रणाम साथे धैर्यनु प्रतीक समुद्र ने आपवामां आव्युं छे। समुद्र में जेटलू धैर्य छे, जेटलू गांभीर्य छे, एटलू आ संसार में कोईना मां नथी। एवा आ समुद्रना किनारे मांगरोळ बंदरनी आ दिव्य धारामां स्वर्गस्थ मावजी भाई लखमभाई खोरावा, स्वर्गस्थ दंजीभाई मावजीभाई खोरावा, स्वर्गस्थ श्यामजीभाई मावजीभाई खोरावानी दिव्य स्मृतिमां आयोजित थयेलू आ सात दिवसीय श्रीमद भागवत अने आ भागवत कथाना मंगल प्रारंभमां उपस्थित रहेला गरवा गिरनारनी गोदमांथी तमाम दिव्य चेतनाओना ए नवनाथना आशीर्वाद लईने अपने सौने आशीर्वादना शब्दों अभिषेक करवा पधार्या पूज्यपाद शेरनाथ बापू साथे अन्य संतो। खारवा परिवारना पटेल तरीकेनु जेने आपणे एक बिरुद आप्यु एवा पुरुषोत्तम भाई पटेल पण अहीं बिराजमान छे। आप सौ वडील मात पिताओ विविध क्षेत्रना महानुभवो आमंत्रित मेहमानो अने राधे राधे ऑफिशियल यूट्यूब चेनलना माध्यमथी अने टीवी चेनलना माध्यमथी अज्ञान गंगामां अवगाहन कर रहेला दरेक वाला भक्तोनू आ दिव्य मनोरथना जेने निमित्त मात्र एक मनोरथी बनवानू सौभाग्य प्राप्त थयुं छे तेवा श्री मूळजीभाई मावजीभाई खोरावा अखंड सौभाग्यवती पार्वतीबेन मूळजीभाई खोरावा अने मूळजीभाईना सुपुत्र एवा चिरंजीवी भाई दुर्गेश अने एमनो संपूर्ण परिवार आजना दिवसे आप सौनु हार्दिक स्वागत करे छे अने तमने बधाने आ खोरावा परिवारना मनोरथी परिवारना व्यासपीठ तरफथी ज्यादा करी बधाईने जय द्वारकाधीश, जय द्वारकाधीश। बाजूवाळाने जगाडो बोले ने कही जय द्वारकाधीश। जेटला लोको कथा नथी आव्या ने समजे एम बोलो जय द्वारकाधीश। राधे राधे। हजी एक वार राधे राधे। કેમ છો બધા? હે, કેટલા લોકો મજામાં છો? હાથ તો કરો, હે, હજી એકવાર કેટલા લોકો મજામાં છો? હાથ તો કરો, શેમાં રહેવાનું આપણે? હે દુર્ગેશ, મોજમાં નહીં રહેવાનું, હંમેશના માટે આનંદમાં રહેવાનું, કારણ મજા ગમે તે સજા બની જાય।
અને આનંદ છે એ હંમેશા અખંડ છે, કારણ આનંદ એ સ્વયં પરમાત્મા પોતે છે. એટલે સદૈવ માટે ભગવાન મય રહેજો મારા વાલા, કાયમ માટે પર પ્રભુ મય રહેજો. હવે એક બે વાત હું કરી દઉં પછી કથાને ચાલુ કરીએ, હે ને? પહેલાં તો જેટલા લોકો બાળકોને લઈને ભેગા હો છો ને, પોતાના ખોળામાં બેહાડ રાખજો, આ બગીચો નથી. હા, ભલે ને યજમાનના છોકરાના દીકરા હોય, નિયમ તો બધાને લાગુ પડે ને. હે, અને સ્વયંસેવકોને કહું છું કે અહીંયા જો તમે આ સફેદ ટી શર્ટ પહેરીને ઊભા ને, એ આ બાજુ ઊભા રહો થોડાક, અહીંયા જો આખી ગેંગ બેઠી છે સોફામાં, દેખાય છે? હા, તમે ખાલી ઊભા રહો એની પાસે દાંડી કોલે, એટલે જો એ કાંઈ હલશે નહીં પછી. એ તો ક્યારનો ઓલા બોટની માથે ચડતો હોય એમ ચડે સોફા માથે, આ લોહીના ગુણ હોય ને બધા. બે કામ થાય, જો અહીંયા સ્પીકર પાસે ઉભો રહીશ ને, એટલે તને કથા સાંભળાશે અને સાંભળવાય દે બધાય. એટલે નાના લોકોને અવાજ કરવાની ના પાડી છે, એટલે કઈ મોટાઈ ચાલુ નથી કરો ને પાછું. હા, તમારે લોકોને મંડપમાં આવો એટલે મૌન થઈ જવાનું, મંડપમાં મારે બોલવાનું, જ્યાં સુધી હું બોલું ત્યાં સુધી તમારે લોકોને સાંભળવાનું, હું બોલાવું ત્યારે તમારે બોલવાનું. તો આજે જેઠ મહિનાની આજે નવમીની તિથિ છે, આજે પૂર્ણાંકના દિવસે આપણી કથા પ્રારંભ થઈ, એ પ્રભુની વિશેષ કૃપા છે આપણા ઉપર કે આજે નવમના દિવસે ઠાકોરજીએ કથા પ્રારંભ કરાવી છે, અને પૂર્ણિમાના દિવસે વળી પાછી કથા પૂરી થાય. અને આજે કહેતા મને આનંદ થઈ રહ્યો છે કે 205 કથા થઈ બાપુ, આજે 205મી કથા આજે ઠાકોરજીની કૃપાથી પ્રારંભ થઈ મારી. પરંતુ ખારવા પરિવારમાં પહેલી વાર છે આજે મારો, આજે પહેલી કથા છે. ઠાકોરજી કીધું કે હવે દરિયો ખેડવાવો, વાંધો નથી, આ ભગવાનની લીલી ઝંડી છે. તો ભગવાને આજે અત્યંત કૃપા કરી અને દરિયાના કિનારે ભગવાને કથાનો અવસર આપ્યો. ઘણા વખતથી ઈચ્છા હતી કે દરિયા કિનારે કથા થાય, દરિયા કિનારે કથા થાય. જગન્નાથપુરી, દ્વારિકા આ બધે જ થઈ હતી, પણ જુનાગઢ જિલ્લો હજી હાવ કોરો ધાકડ હતો મારે, આમ સોમનાથ બાજુ. અને એમાં એ હવે આ નોમ અને પૂર્ણિમાની એ ભરતીના દિવસોમાં ઠાકોરજીએ કથા અહીંયા મોકલી છે, કદાચ ઠાકોરજીનો સંકેત કંઈક અલગ હશે બાપ. એકવાર આ સમસ્ત ખોરાવા પરિવારને પણ તાળીઓના નાદથી વધાવો કે જેમણે પ્રભુ કૃપાથી મળેલી સંપદાને આજ વાપરી નથી. આ ખારા જળના દરિયાના કિનારે મીઠા જળનો વીવડો લઈ આવવાનો પ્રયત્ન કર્યો છે વાલા. આટલો દિવ્ય મંડપ શણગાર્યો,
આટલી દિવ્ય વ્યવસ્થા કરી, તમે તમારા હરવા ફરવામાં પૈસા વાપરો એને વાપર્યા કહેવાય, અને સદમાર્ગમાં તમે વાપરો એને વાયવા કહેવાય. આજ ખોરવા ખોરાવા પરિવાર આ સદમાર્ગે પૈસાને વાવી રહ્યો છે, નહીં તો આ ઉનાળામાં આપણને ફરવા વિધાન મન થાય કે હવે ગરમી છે તો હાલો થોડાક ઠંડા પ્રદેશમાં વયા જઈએ. પણ આજે સંતો બેઠા છે, પૂજ્ય શેરનાથ બાપુ બેઠા છે, એટલે કહેવું ગમે છે મને કે કદાચ તમે ઠંડા પ્રદેશમાં જાઓ ને તો તમારા પૈસાથી તમે ઠંડા પ્રદેશ સુધી પહોંચો એ માત્ર તમારા શરીરને ટાઢક આપે, ભગવાન ભાગવતની કથા તમારા અંતરને ટાઢક આપે છે વાલા, તમારા મનને શાંતિ આપે છે, ઓલું તમારા તનને શાંતિ આપે, આ મનને શાંતિ આપે છે, આ જીવને શાંતિ આપે છે. તો આજે પ્રભુ પધાર્યા, મારું તમને આપ્યું હતું, હા તો ભગવાન એક બાજુ ભગવાન દ્વારકાધીશ બિરાજે છે અને એક બાજુ ભગવાન સોમનાથ મહાદેવ બિરાજે છે, અને હવે ક્યારે મળશે એ પણ નક્કી નથી. એટલે આપ સૌ ખૂબ ભાવથી ઠાકોરજીની કથાને સાંભળજો. આજે પહેલો દિવસ ભગવાનનું મહાત્મ્ય છે અને તમારા બધાનો ભાવ હતો જ, હું જોતો હતો બધાને પોથીયાત્રામાં, કેટલી ભવ્ય પોથીયાત્રા લઈ અને આપણે ઠાકોરજીને લઈને બિરાજમાન કર્યા અહીંયા. આજે ભગવાન આવ્યા, પોથીયાત્રા થઈ, આટલો સુંદર અવસર જ્યારે આપણી ઘરે આવ્યો છે ત્યારે સમજો વાલા ભક્તો આ પ્રભુની કૃપા છે. કેવલ પ્રભુનો જ એક આપણા ઉપર અનુગ્રહ છે અને વળી પાછો અહેતુકી અનુગ્રહ છે. ભગવાન કૃપા કરે ને ત્યારે આવા અવસર આપણી ઘરે આવે. શ્રીજી બાવાએ કૃપા કરી આંગણ અવસર આવ્યો જો, શ્રીજી બાવા મારે વચમાં તમને કે કેવું નહીં, આ સંગીત વાળા છે ને બધાય મારા હાટુ એ તબલો ને બધું મને તાલમળ એટલે લાવ્યા છે. તમાર લોકોને ગાવાનું હારે છે ને તાલે હારે લેવાનો છે, પણ તમારી પાસે ઢોલક ને એવું ઘરે હોય તો ભલે ઘરે જ બગાડજો, અહીં નહીં લાવતા, અહીંયા હાથ ભેગા લઈને આવજો.
એ ઘરે ભૂલી જતા નહીં. અને હા, જેટલા લોકો હાથ ભેગા લાવ્યા હોય જરાક આમ કેમેરો કેટલો ખબર પડે કેટલા લોકો હાથ ભેગા લાવ્યા છે. જો હજી કેટલા ઘરે મૂકીને આવ્યા, જો કેટલા લોકો હાથ ભેગા લાવ્યા છો, જરા હાથ ઊંચા કરો. ઠાકોરજી ક્યાં આવ્યા છે, ભગવાન ક્યાં પધાર્યા છે, બોલો તો ખરા, સંભળાય છે ને? ભગવાન ક્યાં ગામમાં આવ્યા છે? માંગરોળ બંદરમાં. તો માંગરોળ બંદરના જેટલા પણ રહેવાસીઓ છો, બધાની ફરજ છે કે આ 7 દિવસ ઠાકોરજી રોકાય ત્યાં સુધી રોજ તમારા ઘરે એક આસો પાલવનું તોરણ તમારા આંગણે બાંધવું જોઈએ. આવડતી હોય તો આપણા આંગણામાં, દરવાજામાં રોજના માટે એક નવી રંગોળી પૂરીએ, રોજના માટે એક રંગોળી પૂરીએ. કેટલા લોકો અહીંયા માંગરોળ માર્યું છું, હાથ ઊંચો કરો. ઓહો, બધા અહીંયા જ છે. હાલો, તો હવે મારે તમને કહેવું પડશે, કાલે તમારે ઘરે તોરણ બાંધવાનું છે. એવું કેટલા લોકો બાંધશો? ઘરે આંગણામાં તોરણ બાંધજો, એક ડેલીએ દરવાજા ઉપર આસો પાલવનું. અને દરવાજામાં કાંઈ ન આવડે રંગોળીમાં તો એક સ્વસ્તિક બનાવજો, ખાલી સાથીઓ પૂરજો. કલર ન હોય તો કંકુ નો પરજો, કંકુ ન હોય તો તમારા ઘરમાં હળદર તો હશે જ. આ શું કામ કહું છું ખબર છે? કદાચ મારા ઠાકોરજી ક્યાંક આમ બજારમાં પધરામણીએ નીકળે તો એ જોતા જાય તો એને ખબર તો પડે કે ના, અહીંયા માંગરોળમાં આવી તો મજા, બધા લોકોને ભાવ તો છે મારો. ભગવાનને પોતાને આપણા પ્રત્યે ભાવ જાગી જાય. એટલે કાલે, અને તમને તો કેટલો ભાવ છે, હું બાપુ દ્વારકા ભણતો ત્યારે મને ખબર છે, માણસ પોતાના ધંધે જાય ને તો ખાલી ઘરે દીવો કરીને જાય. જ્યારે ખારવા સમાજ પહેલી વાર જ્યારે દરિયો ખેડવા માટે સીઝનનો નીકળે ત્યારે ભગવાન સત્યનારાયણની પૂજા કરીને નીકળે છે ઘરેથી. મેં બોટમાં કથા કરી છે, જ્યારે ચોમાસા પછી નીકળવાનું હોય ત્યારે અમે અમલભાઈને બધા અમે ઓખામાં જતા,
અને સત્યનારાયણ ભગવાનની કથા કરાવે અને પછી આ લોકો દરિયો ખેડવા જાય. તો તમે તો આખી ભગવાનની કથા કરીને જાઓ છો, આટલો ભાવ તમારા પ્રત્યે હોય છે, તમને ભગવાન પ્રત્યે હોય છે. તો મારે એટલું જ કહું છું આપને કે કાલથી 6 દિવસ તમારે રોજ ઠાકોરજી જ્યાં સુધી માંગરોળમાં રોકાય ત્યાં સુધી તમારે રોજ એક તોરણ તમારા આંગણે બાંધી અને તમારા આંગણામાં એક સાથીઓ અથવા તો સરસ મજાની રંગોળી બનાવજો. અરે બાર ગામના કોઈક મહેમાન નીકળે ને તો ખબર પડે કે આ ગામમાં કંઈક લાગે છે આખા ગામમાં. દ્વારે દ્વારે તોરણ બંધાવુ, આંગણ સાથિયા પુરાવુ જો, નાનો દીકરો હોય રોતો હોય તો એને રમાડવા હાટું તાળીયું પાડો ને તો છોકરો રાજી થઈ જાય, કેટલો મળે હસવા. તમારી તાળીથી તમારા દીકરાનો દીકરો હસે એ રાજી થઈ જાય, ઘરમાં તાળી પાડો તો અને કથા મંડપમાં તાળી પાડો તમારો ઠાકોરજી રાજી થાય તમારા માટે. પણ ઘણા લોકોએ નક્કી જ કર્યું હોય કે આપણે તાળી પાડવી જ નથી, અત્યારે અવસર છે પાડી લો પછી વગર કીધે પાડવી પડે. અને તાલમાં તાલમાં પુરમાયાનંદ સમાણો
मुख से ना कहे कि लाख हमारा जेम हीरो पोताना मोढे पोतानो उद्गार न करे एम भागवत जी पोताना मोढे थी पोताना वखाण न करया पण ए वखाण पद्म पुराणे करया छे अने पद्म पुराण जड़े वखाण करे त्यारे परमात्मा कृष्ण ने प्रणाम करया सच्चिदानंद रूपाय विश्वोत्पत्यादि हेतवे तापत्रय विनाशाय श्री कृष्णाय वयम् तापत्रय विनाशाय जो लिखू छे त्रण त्रण पदमा आनो छेद करिए तो एक सच्चिदानंद रूपाय जेमा सत चित अने आनंद पड़ू छे एवं तत्व बीजू विश्वोत्पत्यादि हेतवे एटले के एक तो जेनु स्वरूप सारू छे एने स्वरूपनी हारे जेनु सामर्थ्य सारू छे खाली रूपवाळा होय तो एने पगे लागवो जरूरी नथी थोड़ा तो गधेड़ाई होय एने कोई पगे लागे आपणे एम खाली रूप सारू होय तो पगे लागवो जरूरी नथी एनी कार्य करवानी क्षमता सारी होवी जोईए एनु सामर्थ्य सारू होवू जोईए तो परमात्मानु सामर्थ्य छे विश्वोत्पत्यादि हेतवे आ जगतनी उत्पत्ति स्थिति ने लई आ त्रणेय कार्यो प्रभुना हाथमां छे जेनु स्वरूप सारू होय जेनी काम करवानी क्षमता सारी होय एने प्रणाम करवा ई जरूरी नथी બહુ બળુકો હોય તો એને કઈ પગે લાગવું પડે એવું જરૂરી ન હોય પણ પગે તો એને લગાય જેનું રૂપ પણ સારું હોય જેનું કાર્ય કરવાની સામર્થ્ય પણ સારું હોય અને સાથે સાથે જેનો સ્વભાવ સારો હોય એને પગે લગાય આ દુનિયામાં પ્રભુને પ્રણામ કર્યા છે અહીંયા રૂપાળા છે એટલે નકર રૂપાળા તો હતા નહીં કાળા હતા છતાં પણ પરમાત્માનું સ્વરૂપ સારું હતું પરમાત્માનું સામર્થ્ય સારું હતું અને આ બે વસ્તુ કરતા એનો સ્વભાવ સારો હતો ભગવાનનો સ્વભાવ કેવો છે તાપત્રય વિનાશાય તાપત્રય વિનાશાય આ સંસારના ત્રણ પ્રકારના તાપ છે આધિ વ્યાધિ અને ઉપાધિ આ ત્રણ તાપોમાંથી માનીને તમને મુક્ત થવું છે માણસ પોતે પોતાના જાતે દુઃખમાંથી દૂર થવા પ્રયત્ન કરે તો દુઃખનો નાશ કરી શકે અને પ્રભુ એને દૂર કરે તો એનો વિનાશ કરી નાખે આપણામાં અને પ્રભુમાં આટલો તફાવત છે માણસ નાશ કરી શકે કોઈ વસ્તુનો અને પરમાત્મા એનો વિનાશ કરે નાશ કરેલું ગમે ત્યારે ઊભું થાય વિનાશ કરેલું કોઈ દિવસ ક્યારેય ઊભું ન થાય પાછું પરમાત્મા ત્રણ પ્રકારના તાપને વિનાશ કરે છે આધિ વ્યાધિ ને ઉપાધિ તો હવે આધિ એટલે શું જે વસ્તુ તમારી પાસે નથી જે પદાર્થ તમારી પાસે નથી એ વસ્તુનું દુઃખ થાય એને આધિ કહેવાય આપણી પાસે જૂની ફોર વ્હીલ હોય અને બાજુવાળાને નવી ફોર વ્હીલ આવે એટલે દુઃખ થાય એને આધિ કહેવાય બીજું શરીરમાં જે રોગ થાય એને વ્યાધિ કહેવાય અને છેલ્લે ઉપાધિ પૈસા હોય નહીં તઈ જે દુઃખ થાય
એને આધી કહેવાય, નહોતા એટલે દુઃખ થયા, અને વધી ગયા પછી હવે આને ક્યાં મૂકવા જવા એનો વિચાર બંધ થઈ જાય એને ઉપાધિ કહેવાય. દીકરા હોય નહીં ત્યારે જે દુઃખ થાય એને આધી કહેવાય, પણ ચાર દીકરા ભગવાનની કૃપાથી હોય પણ એકે કયું ન કરતા હોય તઈ દુઃખ થાય એને ઉપાધિ કહેવાય. નહીં હોવાનું જે દુઃખ છે એને આધી કહેવાય, અને હોવા છતાં દુઃખ થાય એને ઉપાધિ કહેવાય. આ બેની મધ્યમાં શરીરનું જે સુખ છે એમાં શરીરમાં જે રોગ થાય એને વ્યાધિ કહેવાય. તો ત્રણ પ્રકારના સુખ આજે દુઃખ બતાવ્યા, એ દુઃખમાંથી મને તમને કોઈ છોડાવનાર હોય તો કેવલ પરમાત્મા છે. અને એટલા માટે કહ્યું શ્રી કૃષ્ણાય વયમ નમઃ. હે ભગવાન, અમે તમને પ્રણામ કરીએ છીએ, ઠાકોરજીને પ્રણામ કર્યા છે. કેવલ કૃષ્ણ નહીં હો, રાધા સાથે ભગવાનને પ્રણામ કર્યા છે. શ્રી એટલે રાધા છે, અને આ દુનિયામાં લક્ષ્મી વગરના ભગવાન ક્યાં કોઈ પૂજાયા છે? ભગવાન રામના ગામોગામ મંદિર છે, મને એક મંદિર બતાવો જેમાં સીતાજી ન હોય. અયોધ્યાની રાજગાદી ઉપર જ્યારે ભગવાન રામ અને માં જાનકી બેઠા એની સૌ રામની પૂજા કરે છે, પણ સીતાજીના વિયોગમાં જે રામ એકલા થઈને રડતા હતા એ રામની કોઈ પૂજા નથી કરતો. સીતા સહિતના રામની પૂજા કરે છે, એટલે તો આરતી પણ એમ કહે છે, આરતી ઉતારું હું તો સીતાજીના રામની, આરતી ઉતારું હું તો રાધાજીના શ્યામની. સીધું ન કીધું રામની, એમ હું સીતાજીના રામની ઉતારું છું આરતી, હું રાધાના શ્યામની આરતી ઉતારું છું. તો સીતા વગરના રામની પણ કોઈએ પૂજા નથી કરી, એમ રાધા વગરના કૃષ્ણની કોઈ પૂજા નથી કરી. ભગવાને લગ્ન કર્યા 16108, પણ એમાંથી એકેય રાણીના મંદિર ભગવાનની હારે ન થયા, કેવલ રાધાજી જ બેઠા છે ભગવાનની હારે, રાધા અને કૃષ્ણ બેઠા છે. અને રુકમણીના લગ્ન તો અહીં નજીકમાં જ થયા, ગેડ માધુપુર કેટલા કિલોમીટર થાય બેટા? 25. હા, અહીંયાથી પરણીને લઈ ગયા દ્વારિકામાં, અને તોય બે અલગ અલગ બેઠા, 3 કિલોમીટરના અંતરે બેઠા બે, એક અહીંયા બેહે, એક 3 કિલોમીટર આઘા બેહે. તો પ્રભુએ ભગવાન કૃષ્ણને પ્રણામ કર્યા, આપણે શ્રી કૃષ્ણાય વયમ નમઃ. પહેલું પ્રણામ ભગવાનને કર્યું, બીજું પ્રણામ જેણે ભગવાનની ઓળખાણ કરાવે છે ભગવાન સુખદેવજી મહારાજને પ્રણામ કર્યા છે. જેણે આપણને ઓળખાણ કરાવી પ્રભુની, યમ પ્રવ્રજંત મનુપેતમ પેત કૃત્યમ દ્વૈપાયનો વિરહ કાતરયા જુહા. વૈરાગ્ય લીધો, મુનિઓના પણ મુનિ છે, તમ સર્વભૂત હૃદયમ મુનિ માનતોસ્મિ, મુનિઓના પણ જે મુનિ છે, અને મુનિ એને કહેવાય જે સતત મનન કરે એને પણ મુનિ કહેવાય, મનનાત ઇતિ મુનિ, અને બીજું જે મૌન રહે એને મુનિ કહેવાય. તો એવા મુનિઓના મુનિને પ્રણામ કર્યા જેણે જન્મતાની સાથે જ વૈરાગ્ય લઈ, અરે વૈરાગ્ય પણ નહીં સીધો સંન્યાસ લીધો છે, બધું છોડીને ચાલ્યા જાય છે, એવા ભગવાન સુખદેવને પ્રણામ કર્યા છે. સુખદેવજી મહારાજ જ્યારે જન્મતાની સાથે નીકળતા હતા એટલે ભગવાન વ્યાસે કીધું, બેટા તમારા હજી સંસ્કાર બાકી છે, સંસ્કાર વગરના ક્યાં જશો તમે?
ત્યારે ભગવાન સુખદેવે જવાબ આપ્યો, પિતાજી, હે ભગવાન વ્યાસ, સંસ્કારની જરૂર એને પડે જેનામાં વિકાર હોય. સંસ્કાર એને જોઈએ જેનામાં વિકાર હોય. સાબુથી હાથ એને ધોવા પડે જેના હાથ તેલવાળા થયા હોય. તો મારે સંસ્કારની જરૂર નથી, કેમ? મારામાં વિકાર નથી. એટલે વિકાર નથી તો સંસ્કારની જરૂર નથી. અને ભગવાન સુખદેવ ઘરેથી નીકળી ગયા. આવો દિવ્ય મહાત્મ્ય નેમિષાણની પવન ધરામાં, પવિત્ર ધરામાં 88,000 શૃણકાદિક ઋષિ મુનિઓ અને સુત નામના પુરાણી જ્યારે બેઠા હતા, એ બધા જ્યારે જ્ઞાન સત્ર ચાલતું હતું, એમાં સુત નામના મહાપુરાણનું અભિવાદન કર્યું. શૌનકોને એક ભાવ જાગ્યો છે અને એમણે સુત નામના મહાપુરાણને પ્રશ્ન કર્યો. અજ્ઞાન ધ્વાંત વિધ્વંસ કોટી સૂર્ય સમપ્રભ સુતાખ્યાહી કથા સારમ મમ કર્ણ રસાયનમ. બાપજી, આપ તો કરોડો સૂર્ય સમાન છો, અજ્ઞાન ધ્વાંત વિધ્વંસ, અજ્ઞાનનો તમે વિધ્વંસ કરવા વાળા છો, જ્ઞાનનો સૂર્ય પ્રદીપ્ત કરવા વાળા છો. માટે અમે પ્રાર્થના કરીએ છીએ, આપ અમારા જીવનમાં રહેલા અજ્ઞાનને તોડવા માટે થઈ અને કોઈ કથારૂપી સાર અમારા કાનમાં રસાયણ રેડો, અમને શાંતિ મળે. એના માટે શું કરવું જોઈએ? અમારે આ જીવનમાં બહુ બધી કથાઓ સાંભળી પણ શાંતિ મળતી નથી, તો શું કરીએ અમે? કથા નથી સાંભળવી અમારે, કથા તો બહુ સાંભળી નાખી. કેટલા, આમ તો તમે બધા અહીંયા વડીલો ઘણા બેઠા બેઠા છો, કેટલી કથાઓ સાંભળી નાખી છે? જરા હાથ ચોકરો, કેટલા લોકોએ કથા સાંભળી નાખી આવી તો, કેટલી? હાથ ચોકરો જરા, ખબર પડે મને લોકોએ કથા સાંભળી નાખી એમ. કેટલા લોકોએ કથા સાંભળી તો હાથ ચોકરો, પાક્કા બહુ છે? હા, સાંભળે છે બરાબર. નકે ઘણી વખત કહું કેટલા લોકોએ કથા સાંભળી નાખી. કથાને સાંભળી રાખવાની છે, કથા સાંભળી નાખવાની વસ્તુ નથી આ સંસાર. કથામાં બેસો ત્યારે કાન ખુલ્લા રાખવાના, બે નહીં એક જ ઉતરી જાય, નકર અમુકને અહીંથી નીકળે, અહીંથી નીકળી જાય. અખો ભગત આપણો લખે છે, કથા સુણી સુણી ફૂટ્યા કાન, તોય ન આવ્યું બ્રહ્મ જ્ઞાન. અખો ભગત કહે હવે કરવું કેમ, આટલી વાર સાંભળી તોય હજી એમનું એમ. કેટલી વાર કથા સાંભળી પણ હજી એમ થતું નથી કે હવે અમે 50 વર્ષના પૂરા થઈ ગયા, હવે છોકરાઓને વ્યવહાર આપી દઈએ. કથાઓ શીખડાવે છે કે 1 વર્ષથી લઈ અને 25 વર્ષ સુધી બ્રહ્મચર્યાશ્રમના પાલન સાથે જીવન જીવવું, 26 વર્ષથી લઈ અને 50 વર્ષ સુધી ગ્રહસ્થાશ્રમ ભોગવવો, 51મા વર્ષમાં જાઓ એટલે વાનપ્રસ્થાશ્રમમાં આવી ગયા, એટલે આ પરિવારની બધી જ વ્યવહારની દોરીઓ દીકરાઓને દીકરાની વહુને સોંપી દેવી, અને પછી એમ લાગે કે હવે મારું મરણ નજીક આવ્યું છે એટલે સંન્યાસ ભોગવવો. પણ અમે તો કથા સાંભળી પણ આવું કંઈ બ્રહ્મજ્ઞાન થયું નહીં હજી. બાપજી, કથા નથી સાંભળવી પણ શું કરવું જોઈએ શાંતિ મેળવવા માટે? તો ભગવાન વેદવ્યાસના શિષ્ય સુત નામના મહાપુરાણી કહે છે કે તમે ભાગવતની કથા સાંભળો. બાપજી, ભાગવત કેમ? તો કહે છે, વેદોપનિષદામ સારાં જાતા ભાગવતી કથા. વેદ અને ઉપનિષદોનો સાર છે ભાગવત કથા, એટલા માટે તમે ભાગવતની કથા સાંભળો, તમારું મંગલ થશે. બાપજી, અમે ભાગવતની કથા સાંભળવા બીજે ક્યાં જઈએ? તમે જ અમને ભાગવતની કથા કહો. અમે અન્યત્ર જઈએ તો ભાગવત અમને સંભળાવે કોણ? તમે જ ભાગવત કહો. અને એ શૌનકાદિક ઋષિમુનિઓની પ્રાર્થનાને લઈ અને સુત નામના મહાપુરાણી ભાગવતની કથા કહે છે. પણ એક કહ્યું વાક્ય સાવધાન થઈને સાંભળજો,
हूँ तमने सर्व सिद्धांत निष्पन्नम संसार भय नाशनम बधाज नियमों थी भरेलो अने आ दुनिया में जेनो डर छे ई मृत्युना डर माथी छोड़ावे एवो भागवत ग्रंथ तमने संभळावू सावधान तेने सांभळो आ कथा मृत्यु माथी नहीं छोड़ावे आ कथा मृत्यु माथी नहीं छोड़ावे आ कथा तमने केवल मृत्युना भय माथी छोड़ावशे જેને મરણનો ડર લાગે છે ને આ દુનિયામાં સૌથી મોટો ડર હોય તો મૃત્યુનો કે હું મરી જાય તો આ બધું ક્યાં જાહે મૃત્યુનો ભય છોડાવે એવી આ ભાગવતની કથા છે મોઢામાં જ્યારે કાળનો મોઢામાં આપણે જતા હોઈએ ને ત્યારે અનેક વેદનાઓ થતી હોય વેદનાઓનો અર્થ એ છે એવા સમયે કેટલા પ્રકારના વિચારો ચાલતા હોય મારું આ રોકાણ છે ક્યાં જાહે મારો આ ધંધો કોણ કરશે મારી આ દુકાન કોણ બેસશે મારો વ્યવહાર કોણ સાચવશે આ બધી આપણને ચિંતા હોય પણ આ બધી ચિંતાઓમાંથી મુક્ત કરાવે એવો ગ્રંથ એટલે ભાગવત काल व्याल मुख ग्रास त्रास निर्णाश हेतवे श्रीमद भागवतम शास्त्रम कलो किरेण भाषित असंसार मा मृत्युना भय माथी कोई छोड़ावनारो ग्रंथ होय तो भागवत छे ने सांभळो सोनक हूँ तमने भागवतनी कथा कहूँ कारण आ दुनिया में मरवानो तो छे ज ए नक्की छे आज नहीं तो काले भगवान कृष्ण गीताजी में बोल्या छे जातस्य हि ध्रुव मृत्यु आ संसार मा મૃત્યુ છે એ અનિવાર્ય છે એનાથી તમે ભાગી નહીં શકો બધી જગ્યાએ તમે એબસન્ટ રહી શકો મૃત્યુમાં તમે હંમેશા પ્રેઝન્ટ જ હો જુઓ તમે કથામાં ન આવો તમારે કથા સાંભળવી હોય તો અહીંયા આવવું પડે ફરજિયાત મંડપમાં બેસો તો તમે કથામાં આવે ગણાવ તો અહીંયા ન આવો તમે કહી શકો ભાઈ હું હાજર નહોતો એટલે કથામાં ન આવ્યો કોકના લગ્નમાં જવું હોય તો આપણે જે જગ્યાએ લગ્નનું સ્થળ હોય ત્યાં જવું પડે ત્યાં ન જાઓ તમે એબસન્ટ હોવ જે પણ જગ્યાએ તમારે જવું છે ત્યાં તમારે જ જવું પડે એ વસ્તુ તમારી પાસે ન આવે આ દુનિયામાં એકમાત્ર મૃત્યુ એવું છે કે તમારે એની પાસે નહીં જવાનું તમે જ્યાં હો ત્યાં એ આવી જાય આ સંસારમાં બધી જગ્યાએ તમે કહી શકો હું હાજર નહોતો એટલે આમ થયું હાજર નહોતો એટલે આમ થયું મૃત્યુમાં તમે કોઈ દી એમ ન કહી શકો ભાઈ હું હાજર નથી એટલે બે દી પછી આવજો એમ તમે જ્યાં હોવ ને આવી જાય છૂટી જ ન શકો એમાંથી તમે તો એવા મૃત્યુના ભયમાંથી છૂટવાની વાત છે અને મરવાનું તો છે જ કારણ આ ઘર નથી તમારું મહેમાન છો પ્રભુના કરશો માં મારું મારું મહેમાન ચાર દિનના આ ઘર નથી તમારું મહેમાન છો આ ઘર નથી તમારું મહેમાન છો તમે પ્રભુના અને બધી જગ્યાએ આપણું ડાપણ હાલે બધી જગ્યાએ આપણી લાગવક હાલે બધી જગ્યાએ આપણો પૈસો કામ કરે મૃત્યુમાં કામ ન કરે પદ પ્રતિષ્ઠા માન સન્માન તમારો પૈસો તમારી ઓળખાણ બધી જગ્યાએ કામ કરાવે હોસ્પિટલમાં જગ્યા ન મળતી હોય તો ન્યા કોકનો ફોન કરાવી તો જગ્યા થઈ જાય પણ પછી ઓલું મૃત્યુ લેવા આવે તો ન્યા કોઈનો ફોન હાલે નહીં અને કોરોનામાં બધાએ જોઈ લીધું બધાનું બધું પડી રહ્યું ઘરની હોસ્પિટલથી એ પડી રહી એણે વાટ પકડી આ દુનિયામાં બધી જગ્યાએ તમારું ડાપણ ચાલે એક મરણમાં ડાપણ ન ચાલે લેશે જમડા ઝાલીને કરો પળમાં ખાલી જમડા ઝાલી કરો પળમાં ખાલી
जाली આપણે નાઈ ન પાડી શકીએ કે ભાઈ હું નહીં ખાલી કરું, એમાં આપણો હક ન જમાવી શકીએ. આ સંસારની ભૌતિક સંપદા તમે કોઈકની પચાવી પાડો તો એમાં કદાચ તમે જીતી જાઓ, મૃત્યુમાં ન જીતી શકો. દાદા ભીષ્મએ પોતાને મૃત્યુ પોતાના વશ કર્યું, પોતાના વશ કરી લીધું મૃત્યુને, પણ અંતે મૃત્યુને વશ થવું તો પડ્યું જ. એકવાર આ સંસારમાં બધાને મરવું પડે છે, જેનો જન્મ છે એનું મૃત્યુ છે, જાતસ્ય હિ ધ્રુવ મૃત્યુ. પણ એવા મરણમાંથી ન છોડાવે તો કાંઈ નહીં, મરણના ભયમાંથી છોડાવે એવી કથા તમને આજે ભાગવત મળી છે. ક્યારે મળે? જન્માંતરે ભવે પુણ્યમ તદા ભાગવતમ લભે. જન્મ જન્માંતરના પુણ્ય ભેગા થાય ને ત્યારે તમને ભાગવતની કથા મળે. એમને કથા ન મળે, આ કથા દીર્ઘજીવી બનાવતી નથી, દિવ્યજીવી બનાવે છે. અમૃત પીવો ને તો તમે દીર્ઘ જીવો, લાંબુ જીવો, અને કથામૃત પીવો તો દિવ્ય જીવી શકાય છે. નક્કી આપણે કરવાનું છે, લાંબુ જીવવું છે કે સારું જીવવું છે. હે ભગવાન, ભલે 50 વર્ષની આવરદા હોય પણ આ 50 વર્ષની આવરદામાં હું જિંદગીમાં કોઈને નડું નહીં, એવું જીવન મારું બનાવજો. હો વરમાં પછી હું આખા ગામને નડ્યા કરું, એવું જીવન નથી જોતું સંસારમાં. હું કોઈને નડું નહીં ક્યારે પ્રભુ, એવું જીવન બનાવજો મારું. તો એવી આ કથા. સુત નામના મહાપ્રાણી કહે છે કે હે શુનકો, હું તમને જે કથા કહેવા જઈ રહ્યો છું એ કથા તો દેવર્ષિ નારદે સાંભળી છે. દેવર્ષિ નારદે કથા સાંભળી? અરે હા, નારદે કથા સાંભળી. બાપજી ઈ કયો, નારદે કથા શું કામ સાંભળી? તો સુત પ્રાણી કીધું, નારદે કથા હું કામ સાંભળી એ આવતીકાલ હાડતને કહીશ, અત્યારે નહીં. આવતીકાલે 3:30 વાગે કહીશ, અત્યારે નહીં કહું. 3:30 પાકું ને કે 3? મને કાંઈ વાંધો નથી 3 વાગ્યાનો. આ તો ગરમી તમને લોકો ન લાગે બહુ એટલે 3:30. હા કે ના તો બોલો. 3:30 ને 3:30 થી 7. તો 3:30 વાગે આવવાનો સમય મારો છે, તમારો નહીં. 3:30 મારે અહીંયા પહોંચવાનું છે. તમારે કેટલા વાગે પહોંચવાનું? એ તમારે જઈ આવું થી આવજો, હું 3:30 પોગી જાય. અને 7 વાગે કથા વિશ્રામ થશે, અને વિશ્રામ કર્યા પછી આરતી ને ઉદુ કરીને તમે પ્રસાદ લઈને બધા વિકુટા પડશો. આવો, આજના દિવસની કથાને વિશ્રામ આપું, પણ વિશ્રામના પહેલા 2 મિનિટ માટે ભાવથી તમે મને માયા પાક્કું છે. આગલી કથાઓનો થાક ઉતરવાનો થઈ ગયો.
ક્યારેક ક્યારેક એવું બને કે આમ અમુક કથા ભારરૂપ થઈ જાય, ન કોઈ તાળીઓ પાડે, ન હામાં કોઈ દી કોઈ આમ આમ ઓલી ઉતરી ગયેલી કઢી જેવું મોઢું કરીને બેહે. ઓલું એને કેમ ઓલું દિવેલ એવડિયું પાયું હોય એવું મોઢું કરીને બેઠા અમુક અમુક કથામાં. તો ત્યારે અમને એમ થાય કે હવે આ કથાના હાથ દી પૂરા થાય તો સારું જલ્દી. પણ આમે જો કે આ ઉનાળાની સિઝનની હવે આ છેલ્લી કથા છે. અહીંયા 4 તારીખે કથા પૂરી થશે, પછી ચોમાસું બેસી ગયું હવે તો. પછી તો છેક 1 તારીખે કથા ચાલુ થાય, 25 દિવસનો બ્રેક છે લ્યો. અને એ પાછી અહીંયા નથી થવાની, એ તો લંડનમાં થવાની ચાલુ, 1-7થી લંડનમાં કથા છે. એટલે એક 7 થી 7-7 લંડન હેરોમાં છે. 8 તારીખે 1 દિવસ બ્રેક છે. 9 તારીખથી 15 તારીખ વળી પાછી લેસ્ટરમાં કથા છે લંડનમાં જ. 15 તારીખે પૂરી કરીને 16 તારીખની ફ્લાઇટ કરીને 17 તારીખે વળી પાછું દિલ્હી પહોંચવાનું. 18 તારીખે હરિદ્વારમાં મા ગંગાના પાવન તટ ઉપર ફરી પાછી કથા. તોરણિયા, નકલંગધામ અને ધર્મભૂષણ રાજેન્દ્રદાસ બાપુ એમના આશ્રમે વળી પાછી આ અધિક માસની કથા પૂજ્ય રાણાબાપુન્યા છે. એટલે ત્યાં પાછી 18 થી 24 કથા છે. એટલે એ કથાઓ બધી માણીશું અને બધાને આમંત્રણ છે, બધાએ લંડન આવજો કથા સાંભળવા. હું ભગવાનને પ્રાર્થના કરું તમારા બધાના વિજા થઈ જાય પણ મારા હોત થાય. આવો તમે મને માયા લગાડી મારવા.
પ્રશ્ન પૂછું, કેટલા લોકોએ દીકરા અને દીકરીના લગ્ન કરી નાખ્યા, હાથ ચો કરો તો. જેટલા લોકોએ દીકરા દીકરીઓને પરણાવ્યા હોય હાથ ચો કરો. એમાં નાચ્યા હોય હાથ ચો કરો. ગરબા મને માં તે દીકરા દીકરીઓમાં નાચો છો એની કોઈ નોંધ નહીં લે. ભગવાનની સામે નાચશો તેની ભગવાન નોંધ લેશે. એક વાત કહી દઉં, મારા ઠાકોરજીની સામે નાચે ને જિંદગીમાં બે હાથવાળાની સામે નાચવાનો વારો ના વધે કોઈ દી ભગવાન ક્યારેય પણ. અને બીજું ભગવાને કીધું છે કે મારા રાસમાં જે માણસ એક ફેરો મારે એને 84 લાખના ફેરામાંથી છોડાવવાની જવાબદારી ભગવાન કૃષ્ણની પોતાની છે. તમે મને માયા લગાડી મારવાલા, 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 એણે મને માયા લગાડી. Yeah.
આજે એક એવું દ્રશ્ય છે કે જેટલી સંખ્યા બહેનોની છે એટલી સંખ્યા ભાઈઓની હાજર છે, નકર બહેનો સૌથી વધારે કથામાં હોય. આ તમારી આટલી મોટી સંખ્યા છે એટલે એક વાર તમે તમારી હાથે તાળી પાડો તો. પણ હવે કહું, તમે સાંભળો સાંભળો, ખમો ખમા. જેટલા બહેનો છે એટલા જ ભાઈઓ છે, કદાચ થોડાક ભાઈઓ વધારે છે, પણ તોય ધૂનમાં અવાજ સૌથી વધારે પાછો બહેનોનો જ આવે છે. આ લોકો ન થતો હે ને. બહેનોને થોડી વાર પ્રાર્થના છે, અમને થોડુંક તો બોલવા દો. તમે કે બોલવા જ નહીં દો અમને? આપણે ગાઓ, ગાયોનો બેનો નથી ગાવાનો એમ કહું છું. એ તોય નહીં બેહે. અમે ખાલી બસને ધક્કો દેવામાં કામ નથી આવતા, એ અમારે સાબિત કરવું છે. નહીં તો આપણે એસટી બસમાં બેઠા હોય ને ત્યારે બસ બંધ પડી જાય, પછી ઉપડે નહીં કોઈ રીતે. બાપુ બોલા, સેલ્ફ માર્યા જ કરે, માર્યા જ કરે, બેટરી હા ઉતરી જાય. પછી કંડક્ટર કે ડ્રાઈવર બોલે, હું બોલે, શું બોલે? પાંચ ભાઈઓ ધક્કો દેવા ઉતરો ને. કોઈ દી કીધું પાંચ બેનો ધક્કો દેવા ઉતરો એમ? હે, બસને ધક્કો દેવો હોય તો આપણે જ દેવો પડે, તો આપણે એમાં જ કામ આવશું ખાલી? આપણે એ વાક્યને ખોટું પાડવું છે. સાબિત કરજો આ વખતે. માખણનો સુદામાનો થોડોક ટેકો કરો બેનો. તમે બે
द्वारिका नो नाथ डबल फोर्स थी गायु वालों के बोलो कितनी ईर्ष्या है नाम आपड़ा कितनी भरी ईर्ष्या तुमने तो पण आ खाली आ बाजू वाली जो बीजी कहीं नहीं चिंता न करशो तमे एवो रसियो रूपाळो एवो रसियो ठाकुर जी कितला वर सुधी तमने बदाने राह जोवडावी हे टीवी मां तो कथा जोता हता ने तो कितला वर्षो सुधी राह जोड़ावी 204 कथा पूरी करी त्या सुधी आ बाजू भूलो न पड़ो 205 छे काया भूलो पड़ो पण तमारा बधाई नो भाव एटलो हतो एटले भगवान आवा भाव थी आव्या छे एवो रसियो रूपाळो ए मारे माथे छे यमुना जी नी हेल रे घेर जाऊ गम तू नथी मारे माथे छे यमुना जी नी हेल रे घेर जाऊ गम तू नथी ए अमे गायो दया विना आविया घेर વિશ્રામ આપીએ ભાવથી ગાજો હરે રામ હરે રામ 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 હરે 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 કૃષ્ણ હરે કૃષ્ણ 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 હરે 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 રામ રામ હરે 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 કૃષ્ણ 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 હરે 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 રામ રામ હરે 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 કૃષ્ણ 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 હરે હરે જય જય શ્રી રામ જય જય શ્રી રામ જય જય શ્રી રામ બોલો વૃંદા બિહારી લાલ કી જય ભાગવત ભગવાન કી જય દ્વારિકાધીશ કી જય રામચંદ્ર ભગવાન કી જય ઉમાપતિ મહાદેવ કી જય હનુમાનજી મહારાજ કી જય સદગુરુ ભગવાન કી જય આજ કે આનંદ કી જય પ્રેમ સે બોલો નમઃ આજના દિવસની કથાને વિશ્રામ આપતા
ભગવાન ભાગવતજીના ચરણોમાં મારા માતપિતા ગુરુ મહારાજ અને જીવ માત્રના હૃદય કમળમાં બિરાજમાન પરમ ચેતનાને પ્રણામ. આપ સૌને મારા જય શ્રી કૃષ્ણ, રાધે રાધે. આવતીકાલ બપોરે 3:30 કલાકે ફરી પાછા ભગવત ચર્ચા માટે મળીશું. એ જ ભાવ સાથે જય હિન્દ, ભારત માતા કી જય, હરિઓમ તત્સત. ખોરાવા પરિવારના મંગલ સંકલ્પથી આયોજિત થયેલ શ્રીમદ ભાગવત સપ્તાહ જ્ઞાન યજ્ઞના પ્રથમ જ્ઞાન સત્ર વિરામે સંધ્યા આરતી તરફ આપણે જઈ રહ્યા છીએ. ત્યારે ખોરાવા પરિવારના પરિવારજનોને વિનંતી કરીશ કે આરતીમાં સહભાગી થનાર ભાઈઓ બહેનો, મૂળજીભાઈ માવજીભાઈ ખોરાવા, અખંડ સૌભાગ્યવતી પાર્વતીબેન મૂળજીભાઈ ખોરાવા અને અન્ય પરિવારજનો કથામંચ પર આરતીમાં સહભાગી થવા પધારે તેવી વિનંતી છે. આવતીકાલનું આપણું દ્વિતીય જ્ઞાન સત્ર બરાબર 3:30 કલાકે આરંભિત થશે. આપણે 3:30 પહેલાં આપણું કથા પંડાલમાં સ્થાન લઈ લઈએ અને આવતીકાલના જ્ઞાન સત્રના પણ આપણે સૌ સાક્ષી બનીએ એવી ઠાકોરજી અને ભાગવત ભગવાનના શ્રી ચરણોમાં પ્રાર્થના સાથે ફરી વિનંતી કરીશ. પરમ ભગવદી મૂળજીભાઈ માવજીભાઈ ખોરાવા, અખંડ સૌભાગ્યવતી પાર્વતીબેન મૂળજીભાઈ ખોરાવા અને પરિવારના પરિવારજનો કથામંચ પર આવી પ્રથમ દિવસના જ્ઞાન સત્ર વિરામની આરતીમાં સહભાગી થાય તેવી વિનંતી છે. મૂળજીભાઈ અને સાથે પરિવારના કુટુંબીજનો ઝડપથી જરા કથામંચ પર આવવાનો પ્રયત્ન કરે તેવી વિનંતી છે અને પરિવારના અન્ય પરિવારજનોને પણ આરતીમાં સહભાગી થવાનું હોય તો એ પણ આવી શકે છે. આપણા કથાસત્ર વિરામે પરિવારજનોને હું પ્રાર્થના કરીશ કે આપણે રાસ અને ધૂનનું કામ સંપન્ન થાય એ પછી આપ સૌ આરતીમાં જે સહભાગી થવાના છે એ કથામંચના જમણા હાથે આવી જશે, જેથી આપણે સમયની સાથે ચાલી શકીએ અને સમયની થોડી બચત કરી શકીએ. પ્રથમ દિવસના જ્ઞાન સત્ર વિરામની આરતી મૂળજીભાઈ, પાર્વતીબેન, દુર્ગેશભાઈ, કિરણભાઈ અને અન્ય ખોરાવા પરિવારના પરિવારજનો આપણે આરતી સંપન્ન કરીએ. આવતીકાલે ફરી આપણે સૌ મળીએ. આપ સૌ ફરી આવતીકાલે પણ ખોરાવા પરિવારના જ્ઞાન યજ્ઞના સહભાગી થશો એવું ખોરાવા પરિવાર વતી આપ સૌને હાર્દિક નિમંત્રણ પાઠવતા, પધારેલા સૌ પ્રસાદ અવશ્ય લેશે અને પ્રસાદ ગ્રહણ કર્યા બાદ જ અહીંથી પ્રસ્થાન કરશે એવા ખોરાવા પરિવારના આપ સૌને નિમંત્રણ અને વિનંતી સાથે કુલદેવી માં વેરાવળી માતકી જય. જય શ્રી કૃષ્ણ, રાધે રાધે. સૌ પ્રસાદ અવશ્ય લેશે તેવી ખોરાવા પરિવાર વતી હાર્દિક વિનંતી છે. પધારેલા તમામ ભક્તો ભાઈ બહેનો આ ભાગવત ભગવાનનો પ્રસાદ ગ્રહણ કર્યા બાદ જ અહીંથી વિદાય થશે તેવી વિનંતી. પ્રથમ દિવસના જ્ઞાન સત્ર વિરામની આરતી. ધન્યવાદ, આભાર. પ્રભુ જય કા
पुष्पांजलि समर्पयामि अथ प्रार्थयेत त्वमेव माता च पिता त्वमेव त्वमेव बन्धो च सखा त्वमेव त्वमेव विद्या द्रविण समर्पयामि यथा संकीर्तनम् हरे राम हरे राम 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 हरे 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 Krishna, Krishna, Hare Hare.
हालो हालो दरेक अहीं उपस्थित तमाम ने नम्र विनंती के प्रसादी नु आयोजन करेल छे तो तमाम प्रसादी लईने ज जाय एवी खोरावा परिवार वती नम्र विनंती छे। अने आवती काल थी अपना चप्पल छे ए कथा मंडपनी बारोबार राखीए एवी नम्र विनंती। હાલો અને જો આપના ચપ્પલની વ્યવસ્થા તમારે કરવી હોય તો સાથે એક જબલું લેતા આવવાનું અને આ કથા મંડપમાં વચ્ચે કોઈના ચપ્પલ અહીંયાથી ન દેખાય સ્ટેજ ઉપરથી એવી કોઈક વ્યવસ્થા કરી આવવી। આભાર, રાધે રાધે।